एकदम धीरे धीरे आम आम करજો જો ગોળ રેખાઓ તમને દેખાવા પાછળ દેખાય, વચ્ચે દેખાય, આજુબાજુ ગોળાકારમાં. જો છેડા ઉપર વધુ જોઈએ તો ચુંબકીય ક્ષેત્રની અસર વધુ હોય, વચ્ચે ઓછી. જેવો આકાર હોય ને એવી એની બને. આમ તો આ હોય ને એ કારણ ન નખાય તો ઢગલો થાય, તો આમાં કચી જાય ધીરે ધીરે. હું નાખું ને એવું કચી જાય. સેજ જાડો હોય ને ભૂકો તો મસ્ત. એ મેં કાર મૂકી દે જરા. હા એમ હા તમે નીચે રહી છો પાછું. ગોળ ચુંબક હોય, આ નળાકાર હોય, તમારે જોવાનું બધામાં. અને આને દૂર રાખો, નકર લોખંડનો ભૂકો બધો વેસ્ટ થાય, એમાં બધું ભૂસી જશે, બધા ચોટી જાય, તમારે ક્યાંય કામમાં નહીં આવે. આ લઈ લે આની સાથે આ ચોટી બધું આમાંથી ઉખાડી લે. ઓલા લોકો માટે પ્રયોગ માટે કાંઈ નહીં વધે. સરસ ગોળમાં તો બહુ મસ્ત થાય છે. બધો ભેગો થઈ જાય ગોળમાં. એની અંદર મૂકશું તો પાછું અંદર. જો પ્લેન પેજ છે એના ઉપર લોખંડનો વેર વેરતા આવી ડિઝાઇન થઈ જાય. ધીરે ધીરે ઠપકારવાનું, ટકોરા મારવાના એટલે એની ડિઝાઇન બની જાય. અમે વિજ્ઞાનમાં જાદુ કરીએ છીએ, ડિઝાઇન બનાવી દીધી છે. ચાલો આગળનો જાદુ લાંબો બીજો હતો ને, જો અહીંયા જોજો. ચુંબક આમ રાખશો તો ક્યાં ચોટશે? ચુંબક આમ રાખશો તો ક્યાં ચોટશે? સફાઈ કામ કરવાનું, સફાઈ કામ. જો ધ્રુવ પાસે સ્ટાર્ટ છે. હારી આ લોકોનો ભૂકો જ લાગે છે. લેતો આલે મળી ગયો મસ્ત. આ થોડોક જાડો થાય છે. રોજે લોકોનો ભૂકો છે ને ઈ પતાય પછી આપણે ઓલું લેન્ડ લાઈન રાખી દેતો. વચ્ચે ખરવે છે બધા ચુંબકીય ક્ષેત્ર અને ચુંબકીય બળ રેખાઓ. ચુંબકીય બળ રેખાઓની લાક્ષણિકતા બોલો. અમે ચુંબકીય બળ રેખાઓ એના બંને ધ્રુવોમાંથી નીકળે છે અને વક્રાકાર થાય છે. એ ચુંબકીય રેખાઓ ક્યારેય છેદતી નથી. ચુંબકીય રેખાઓ
ગોળાકાર વક્ર રચે છે. એકબીજાને છેદતી નથી. એન થી એસ બહારની તરફ, અને અંદરની તરફ હા. આમ ચુંબકીય રેખાઓ આપણને ખબર છે. નીચેથી હલાવો જો. આ નીચેનો જાદુ થઈ ગયો. તો નીચે આપણે જાદુ હવે ખુલ્લું કરીએ. શું હતું? આ ગજિયો ચુંબક એ શું કરે છે? લોખંડને આકર્ષે છે. આમાંથી બધું ભરી લે. ચાલો ગોળાકારમાં તમ કરો, આવી જાઓ. બધા શેપના ચુંબકમાં થાય ને, લઈ લેતા એના હાથમાં. આપણે જાદુ કરવાનું. જો અહીંયા કોરું પેસ્ટ છે, કંઈ નથી તોય આપણે જાદુથી ડિઝાઇન બનાવી દઈશું. શું બન્યું? આ શું બન્યું દેખાય? હવે જાદુ નહીં કે બળ દેખાવો જતી રહેશે. ડિઝાઇન દેખાય કરી એટલે બધું દેખાય. સરસ બની ગયું જો ચુંબકીય બળ દેખાવ. ચુંબકીય બળ રે આ થાય ચુંબકીય બળ અડમાનમાં તો એનું ચુંબકીય ક્ષેત્ર આજુબાજુ જ હોય. એ જ્યાં સુધી ચોટે ત્યાં સુધી એનું ચુંબકીય ક્ષેત્ર. જેમાં મોટી ઓલી જાડી બળ રેખાઓથી નજીક નજીક એકદમ ગીચતામાં જો ગીચ બળ રેખાઓ ગોળ ગોળ છે. તો હુસેલવાળો બે તાર ગોતો હાલો જલ્દી. ચાલ અહીં રાખજો. પૂરો કરી દેવું વિડીયો.